जामनगर में भारे वरसाद की स्थिति खूब ज कथड़ी रही है, तो सीएम भूपेन्द्र पटेल हवाई निरीक्षण करते। नवनियुक्त सीएम कृषि मंत्री आरसी फळदू पण हाजर रहते। तो जामनगर में भारे वरसाद है, मंत्री धर्मेन्द्रसिंह जाडेजा पण हवाई निरीक्षण करते। एरफोर्स की मंजूरी मळ्या बाद गांधीनगर थी निकलते। तो जामनगर में अलग अलग तालुकाओं में भारे वरसाद कारण स्थिति खूब ज कफोड़ी बनी गई है। सीएम भूपेन्द्र पटेल हवाई निरीक्षण माटे निकलते, तेओनी साथे कृषि मंत्री आरसी फळदू तेमज मंत्री धर्मेन्द्रसिंह जाडेजा पण हाजर रहेशे। वधु माहिती माटे संवाददाता दीक्षित जोड़ाई चुक्या छे। दीक्षित, नवनियुक्त सीएम जामनगर जवा माटे रवाना थशे, जामनगर में भारे वरसाद कारण स्थिति खूब ज कफोड़ी बनी गई है, तेओनी साथे बे मंत्रीओ पण हाजर रहेशे। સૌરાષ્ટ્રમાં પરિસ્થિતિ ખરાબ થઈ છે, જામનગરમાં ભારે વરસાદ, રાજકોટ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની સ્થિતિ છે, ત્યારે નવનિયુક્ત સીએમ એક્શન મોડમાં છે। તાત્કાલિક ઉચ્ચ અધિકારીઓની બેઠક છે તે અત્યારે બોલાવી છે, અને બેઠક પૂર્ણ થયા બાદ સીએમ ખોદરને તેની સાથે મંત્રી ધર્મેન્દ્રસિંહ જાડેજા જામનગર જઈ રહી પણ વાત એક છે તે સામે આવી રહી છે। કહી શકાય કે પહેલા દિવસથી જ કોઈ કોઈને મળવાનું નહીં, કોઈ સ્વાગત કાર્યક્રમ નહીં, પરંતુ સીધા જ એક્શન મોડમાં કામ કરવાનું, કારણ કે ખૂબ ઓછો સમય છે, લગભગ દોઢ સવા વર્ષ જેટલો સમય છે તે સીએમ પાસે છે, ત્યારે પહેલે દિવસથી એક્શન મોડમાં છે તે સીએમ દેખાઈ રહ્યા છે। અને સૌરાષ્ટ્રમાં જે રીતે ભારે વરસાદ પડ્યો, જામનગરમાં કેટલાય વિસ્તારમાં પૂર જેવી સ્થિતિ છે, રેસ્ક્યુ થઈ રહ્યા છે, એનડીઆરએફની ટીમો છે તે ઉતરી રહી છે, ત્યારે ટૂંક સમય પહેલા જ ભૂપેન્દ્ર પટેલે છે તે ચાર્જ છે તે લીધો છે, પોતાના સીએમ પદોને ચાર્જ લેતાની સાથે જ ઉચ્ચ અધિકારીઓની સાથે ખાસ બેઠક છે તે બોલાવી છે, અને બેઠકમાં તમામ અધિકારીઓ હાજર છે, અને જામનગર રાજકોટ સહિતના વિસ્તારમાં કેવી સ્થિતિ છે અત્યારે તેનું તાગ છે તે અત્યારે મેળવાઈ રહ્યો છે, અને તાગ મેળવ્યા બાદ તેઓ જામનગર જાય, તેની સાથે મંત્રી ધર્મેન્દ્રસિંહ જાડેજા હાજર થઈ રહી પણ શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે। હજી જે રીતે દીક્ષિત આપે જણાવ્યું કે નવનિયુક્ત સીએમ છે, આજે જ તેઓએ શપથવિધિ લીધી છે, પરંતુ જે જોવામાં આવતું હોય છે કે જ્યારે સીએમ શપથવિધિ લેતા હોય છે ત્યારે અનેક કાર્યક્રમો તેઓના આગતા સ્વાગતા માટે રાખવામાં આવતા હોય છે, પરંતુ તે તમામ જે સ્વાગતના કાર્યક્રમો હતા તેને કોરાણે મૂકીને અત્યારે હાલમાં જે સ્થિતિનું નિર્માણ થયું છે, ભારે વરસાદના કારણે જે પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે જામનગરમાં, તો સતત તેઓ જે રીતે મુખ્યમંત્રી પહેલા જે પૂર્વ સીએમ હતા વિજય રૂપાણી તેઓની જે છબી હતી સંવેદનશીલ મુખ્યમંત્રીની, લાગી રહ્યું છે કે તે દિશામાં ભૂપેન્દ્ર પટેલ પણ આગળ વધી રહ્યા છે અને સતત કાર્યથી જ પોતાની ઓળખ થાય તેવું તેઓ ઈચ્છી રહ્યા છે। બિલકુલ, જે રીતે પ્રતિભાલ સીએમ રૂપાણી પણ આ જ પ્રકારના સંવેદનશીલ હતા, જ્યાં પૂર હોય, જ્યાં ખરાબ સ્થિતિ હોય ત્યાં સીધા જ પહોંચી જતા હતા, અને તે જ પ્રકારની છબી અને એક્શનમાં કામ, અને તે જ પ્રકારે ભૂપેન્દ્ર પટેલ પણ પહેલે દિવસથી એક જ મોડમાં દેખાણા, શપથ ગ્રહણ પૂરી થઈને લગભગ માનો ને કે બે કલાકનો સમય પણ નથી થયો, 2:20 આસપાસ તેઓ શપથ લીધા હતા, હજુ 4 પણ નથી વાગ્યા, પરંતુ તરત જ એક્શન મોડમાં આવી ગયા, આગતા સ્વાગતાના સમય બગાડવાને બદલે સીધા જ તેઓ એક ઉચ્ચસ્તરીય બેઠક છે તે બોલાવી લીધી, અને એ પ્રકારે ત્યાં વરસાદની સ્થિતિ છે, હજુ પણ આગામી 5 દિવસ છે તે ભારે, અને ખાસ 3 દિવસ ભારેથી ભારે વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગે તે પૂર કરી છે, એનડીઆરએફની ટીમો પણ અલગ અલગ વિસ્તારમાં ડિપ્લોય કરી દેવામાં આવી છે, ત્યારે ત્યાં સ્થિતિ શું છે અને કઈ રીતે લોકો સુધી રાહત પહોંચાડી શકાય, કઈ રીતે લોકોને વધુ નુકસાની ન થાય, કઈ રીતે લોકોનું રેસ્ક્યુ કરી શકાય, હાલ કેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું, આ તમામનું ધ્યાન છે તેના ઉપર સતત સીએમઓ છે તે સીધી નજરથી રાખશે, અને પહેલે દિવસથી કોઈ આખા સ્વતંત્ર પ્રતિપાલ પરંતુ સીધું જ કામ કરવું એટલે કે સીધી બાદ બકવાસ જેવી ઘાટ છે તે ઉઠાવી દીધો છે, અને બાદ નિર્ણય લેવાશે કે સીએમ ક્યારે જામનગર જશે, તેની સાથે જે રાજસ્થાનના મંત્રી છે ધર્મેન્દ્રસિંહ જાડેજા તેઓ પણ પહોંચશે, કારણ કે તેનો પણ આ મત વિસ્તાર છે તે આવી છે, અને સાથે ત્યાંના સ્થાનિક ધારાસભ્યો, ત્યાંના સાંસદ પૂનમ પાડમ પણ ત્યાં હાજર રહેશે, સ્થાનિક પ્રશાસન સાથે સવારે ભૂપેન્દ્ર પટેલે કલેક્ટર સાથે વાત કરી હતી, અને જે જરૂરિયાતમંદો છે તેનું રેસ્ક્યુ કરવા માટે પણ સૂચનાઓ છે તે આપવામાં આવી હતી, અને હાલ જે બેઠક છે તે જામનગરમાં પરિસ્થિતિને લઈને ચાલી રહી છે। અજી દીક્ષિત, જે રીતે વાત કરવામાં આવે તો સરકાર અને સંગઠન વચ્ચે તાલમેલની જ્યારે વાત આવતી હોય છે તેમજ અધિકારીઓ ઉપર વર્ચસ્વની પણ જ્યારે વાત આવતી હોય છે, લાગી રહ્યું છે કે નવનિયુક્ત સીએમ જે ભૂપેન્દ્ર પટેલ છે તે હવે બસ ટૂંક જ સમય એટલે કે જે થોડાક જ દિવસોમાં આ તમામ માહિતીઓથી પણ અવગત થઈ જશે, સરકાર સંગઠન તાલમેલની વાત આવે કે અધિકારીઓ ઉપર વર્ચસ્વની વાત આવે, અને ખાસ કરીને તેઓ પૂર્વ ઓર્ડરના ચેરમેન પણ રહી ચૂક્યા છે, ઘાટલોડિયાના તેઓ ધારાસભ્ય છે, તેઓ પણ તે સમયે હાઈએસ્ટ લીડથી જીત્યા હતા, લાગી રહ્યું છે કે આ તમામ જે બાબતો છે તે ટૂંક જ સમયમાં તે પણ જાણી લેશે, અને તમામ જે પડકારો છે અલગ અલગ છેલ્લા 1.5 વર્ષનો જેટલો સમય બાકી છે ચૂંટણીઓને, લાગી રહ્યું છે કે તમામ પડકારોને તે પાર પાડી શકશે। પ્રતિભાઈ, જયારે તેઓ ધારાસભ્ય પણ હતા, જયારે તેઓએ ટિકિટ લીધી ત્યારે પણ સરપ્રાઈઝ હતું લોકો માટે,
અને હવે સીએમ બન્યા તો લોકો માટે તેના પરિવારજનો માટે અને તમામ લોકો માટે સરપ્રાઈઝ હતી, પરંતુ એની પસંદગી છે તે પીએમ મોદી, અમિત શાહ અને આનંદીબેન સહિતના જે દિગ્ગજ નેતાઓ છે તેની સાથે ચર્ચા વિચારણા કરાવ્યા બાદ આ નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. એટલે કે તમામ લોકો ભૂપેન્દ્રભાઈ એટલે કે ઉત્પેર સમેન્દ્ર તેમને તમામ ભૂપેન્દ્ર કાકા કહે છે, કાકા તો કહો, તમામ લોકો જાણે છે કે સંગઠન અને સરકાર સાથે તાલમેલ અને વિજયભાઈ જેને ગયા ત્યારે એવું લાગતું હતું કે આવા જે સીએમ છે સંવેદનશીલ સીએમ છે સાથે સરળ સીએમ છે બીજી વખત નહીં મળે, પરંતુ વિજયભાઈની જાતા જ એક અફસોસ નહીં રહે સરળ સીએમ નો, કારણ કે ભૂપેન્દ્ર કાકા પણ એટલા જ સરળ છે અને સરકાર અને સંગઠન વચ્ચેનો તાલમેલ કઈ રીતે કરી શકાય અને જે ભૂલો ભૂતકાળમાં થઈ છે તે ભૂલોનું પુનરાવર્તન ન થાય પરંતુ હવે નવું પરિવર્તન કઈ રીતે તે દિશામાં કામ કરવા માટેના અનેક પડકારો છે. સીએમ માટેનો સાથ સીધો નથી પરંતુ તમામની વચ્ચે ભૂપેન્દ્ર પટેલ છે તે કામે લાગી ગયા છે. જી આભાર દીક્ષિત સમગ્ર માહિતી બદલ.